गुड मॉर्निंग विद्यार्थी मित्रों, आज आप विषय है गणित। गणित गम्मत स्वाध्याय पोथी में आप पेज नंबर करीशू 60 थी। तो विद्यार्थी मित्रों, आप सामान्य ज्ञान की जगह आप लेशू आज गणित विषय। शा माटे के आपणे थोड़ू थोड़ू आपणे करीए छीए। अने विद्यार्थी मित्रों, खास तमने कहूँ छूँ के तमे जे होमवर्कना फोटा मोकलो छो तो थोड़ा व्यवस्थित मोकलो। अर्धु आवे छे ने अर्धु नथी आवतुं तो व्यवस्थित रीते तमे फोटा पाड़ो जेथी हो तमारुं वर्क देखाय। अने खास कहूँ छूँ के अक्षर थोड़ा सारा करो, व्यवस्थित लखो। ओके विद्यार्थी मित्रों, आजनो तारीख छे 28/1/2022 शुक्रवार। विद्यार्थी मित्रों, आ कोष्टक उपरथी आपणे दाखला CW बुकमां आपणे करेला छे अने क्लास वर्कमां पण करेला छे अने बधाने आवडे ज छे तो फरी आपणे करीए छीए। थोड़ू हूँ शीखड़ीश, बाकी तमारे जाते करवानू छे, कई रीते लखवानू छे फरी याद करावी दऊं छूं अने तमने आवडे छे। मैं होमवर्क में जोयू छे, हाँ न समझाय तो तमे पेरेन्ट्स की मदद लई शको। अने पेरेन्ट्स ने पण हूँ रिक्वेस्ट करूँ छूँ के ज्यां विद्यार्थीओ अटके त्यां थोड़ू एने गाइड करशो। ओके विद्यार्थी मित्रों, तो प्रश्न छे 8, एटले के दाखला छे, दाखला नंबर छे 8। तो दाखला नंबर 8 मां आपणे करीशुं कि एक कैंटीन मां वेचाती वस्तुओ अने तेनी किंमत नी विगत आपेल छे, तेना आधारे नीचेना प्रश्नोना जवाब लखो। ओके, तो अहीं छे वस्तु अने अहीं छे रुपया। तो वस्तु कई कई छे ए तमे अहीं जोई सको छो ने एनी किंमत नीचे छे। तो ढोसानी किंमत छे 24 रुपया, इडलीनी छे 17 रुपया, उत्तमम छे ते 28 रुपया, दहीवड़ा छे ते 23 रुपया, पुलाव छे ते 15 रुपया, सूप छे ते 25 रुपया, नूडल छे ते 15 रुपया अने कॉफी छे ते 8 रुपया। तो हवे विद्यार्थी मित्रों, तमे होटल में जता जशो तो हवे थोड़ा मोटा थई गया छो तो ख्याल आवे के कई वस्तुनी कई किंमत छे। बे वस्तु आपणे लईए तो बे वस्तुनी भेगी करीने कुल केटला रुपया थाय ते आजे आपणे शीखवानुं छे। ओके विद्यार्थी मित्रों, तो अहींया छे दाखलो एक के ढोसा अने इडलीनी कुल किंमत केटली थाय। तो जोवानुं ढोसा क्यां लखेला छे तो अहीं जोवानुं के ढोसा छे तो अहीं ढोसा छे तो एना 24 रुपया, तो बगड़े चोगड़े 24 सामे लखो ढोसा। पछी छे इडली, तो इडलीनी किंमत केटली छे तो के 17 रुपया, तो अहीं लखेलू छे 1 × 7 = 17। खास कहूँ छूँ एकमनी जगह एकम अने दशकनी जगह दशक लखवानुं अने एज रीते एनो जवाब पण एज लाइन में आवो जोईए। ओके, तो 24 અને 17 કુલ કેટલી કિંમત થાય એટલે શું આવે, સરવાળાની નિશાની આવે એટલે કે ઉમેરવાના। તો 4 ને 7 થાય 11, તો 11નો 1 વધી ચડી 1, તો 1 અને 2 તો 3 થાય, 3 ને 1 4 થાય, એટલે કુલ કિંમત કેટલી થાય તો કે 44 × 1 = 41 કુલ કિંમત થાય। આ રીતે હવે થોડા મોટા થાવ છો તો તમે બહાર જ્યારે બજારમાં ખરીદી કરવા જાઓ તો થોડું તમે ત્યાં ધ્યાન રાખશો ને તો તમને પણ ખૂબ મજા આવશે અને ગણતરી કરતાં પણ તમને આવડી જશે। ઓકે, ત્યાર પછી છે બીજો છે કે ઉત્તપમ અને દહીંવડાની કુલ કિંમત કેટલી થાય, તો અહીંયા જોવાનું અહીંયા શું છે તો કે ઉત્તપમ, તો ઉત્તપમના 28 રૂપિયા અને દહીંવાળા, તો દહીંવાળા છે એના કેટલા છે તો કે 23 રૂપિયા, તો 28 અને 23 કુલ કિંમત છે, એટલે અહીંયા પણ શું આવશે, સરવાળો આવશે। તો 8 ને 3 પણ 11 થાય, 11નો 1 વધી ચડી 1, 1 અને 2
ત્રણ થાય ત્રણ ને બે પાંચ એટલે કુલ કેટલા થશે તો પાંચડે એકડે એકાવન કુલ રૂપિયા થશે આ રીતે તમારે કરવાનું રહેશે ત્યાર પછી છે પુલાવ તો પુલાવ જોવાનો પુલાવ તો અહીંયા જોવાનો ક્યાં છે તો કે પુલાવ છે એની કિંમત છે 15 રૂપિયા તો એ લખવાનો અને ત્યાર પછી છે સૂપ તો સૂપના કેટલા છે તો કે 25 રૂપિયા તો બગડે પાછળે 25 વિદ્યાર્થી મિત્રો હું આ ગણતરી કરતી નથી આ તમારે જાતે કરવાનું છે આવડે પણ છે એટલે પ્રેક્ટિસ માટે તમને આપું છું અને તમે સરસ રીતે વિદ્યાર્થી મિત્રો કરો છો સમજો છો તમે જો થોડુંક જાતે કરશો તો પણ તમને આવડશે અને વધારે પ્રેક્ટિસ થશે સરવાળા અને બાદબાકી પણ તમને આવડે જ છે આમાં આપણે પ્રેક્ટિસ કરવાની છે ઓકે ન સમજાય તો પેરેન્ટ્સની મદદ લઈ શકો છો પણ કરવાના તો જાતે જ છે ઓકે વિદ્યાર્થી મિત્રો એટલે ત્યાર પછી નૂડલ્સ નૂડલ અને કોફીની કુલ કિંમત કેટલી થાય તો નૂડલ છે તો એના કેટલા છે એકડે પાંચડે 15 રૂપિયા અને કોફી તો કોફીના કેટલા છે 8 રૂપિયા તો 8 રૂપિયા એ એક જ છે એટલે એ એકમમાં આવે એટલે 5ની નીચે 8 અને ગણતરીમાં ભૂલ ન થાય એટલે દશકની જગ્યાએ આપણે શૂન્ય લગાડ્યું છે એટલે આ રીતે તમારે એની ગણતરી કરીને જવાબ શું આવે એ તમારે વિદ્યાર્થી મિત્રો જાતે શોધવાનું રહેશે ઓકે ત્યાર પછી ઢોસા અને સૂપની કુલ કિંમત ઢોસા અને સૂપની કુલ કિંમત તો અહીંયા જોવાનું ઢોસાની 24 અને સૂપની 25 તો આ રીતે તમારે એકમની જગ્યાએ એકમ ને દશકની જગ્યાએ દશક લખવાનું છે એકમ અને દશક એનો જવાબ પણ એકમ અને દશક આ જ રીતે આવવો જોઈએ ત્યાર પછી છે તો એમાં ઉત્તપમ અને પુલાવની કુલ કિંમત તો ઉત્તપમના 28 રૂપિયા અને પુલાવના 15 રૂપિયા તો 28 ને 15 કેટલા થાય એ તમારે જાતે ગણતરી કરવાની રહેશે ત્યાર પછી સામેના પેજમાં પેજ નંબર 61 પર તો એમાં પણ અહીંયા મેં લખેલું નથી આગળ મેં તમને લખાવેલું છે તો આ તમારે 4 જાતે જ કરવાના છે અને એકમ અને દશક કઈ રીતે લખવાનું તે મેં જે રીતે આગળ દર્શાવ્યું છે તે જ રીતે લખવાનું રહેશે તો અહીંયા ઢોસાની કિંમત અને દહીંવાળાની કિંમત કેટલી છે એ તમારે લખવાનું સામે કિંમત લખો છો તો કોની છે એ વિગત પણ ખાસ લખો અમુક વિદ્યાર્થીઓ ખાલી રકમ જ લખે છે એની વિગત લખતા નથી તો ખાસ કહું છું જે આગળમાં પણ મેં હોમવર્ક ચેક કરેલું છે એમાં અમુક વિદ્યાર્થીઓએ લખેલું નથી તો એ વિદ્યાર્થી જે વિગત નથી લખતા એ પણ ખાસ વિગત લખે તો જ ખ્યાલ આવશે કે કયા રૂપિયા કઈ વિગતના છે એ તમને ખ્યાલ આવે એટલા માટે અહીંયા 8માં છે કે સૂપનો ભાવ અને ઉત્તપમનો ભાવ કરતાં કેટલો ઓછો છે જુઓ અહીંયા વધારે હોય તો શું કરવાનું ને ઓછો હોય તે મેં સમજાવેલું જ છે કે ક્યાં સરવાળો આવે ને ક્યાં બાદબાકી આવે હવે તમારે એ જાતે વિચારીને કરવાનું રહેશે ઓકે પછી અહીંયા દહીંવાળાનો ભાવ અને કોફીનો ભાવ કરતાં કેટલો વધારે છે અને નૂડલનો ભાવ અને ઇડલીનો ભાવ કરતાં કેટલો ઓછો છે જુઓ ખાસ વાંચો વાંચી વાંચીને તમારે લખવાનું છે કે સરવાળો આવે કે બાદબાકી આવે ઓકે ત્યાર પછી આપણે જોઈએ બીજું તો એમાં દાખલો છે પ્રશ્ન છે 9 કે 5 મિત્રોએ એક દુકાનદાર પાસેથી મણકા ખરીદ્યા તેમાંથી 10-10 મણકાની કેટલી માળા બને અને કેટલા મણકા છૂટા રહે તે જણાવો અને તેના આધારે નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો ઓકે વિદ્યાર્થી મિત્રો તો અહીંયા જુઓ 1 છે એ દર્શાવેલું છે ફરી હું સમજાવું છું કે અહીંયા નામ છે અહીંયા મણકા છે અને 10-10 મણકા 10 એટલે 1 થાય 10 એટલે 1 થાય અને બાકી રહેલા તો મોતી આપણે મેં અગાઉના સ્વાધ્યાયમાં પણ છે
એ મેં આગળ સમજાવેલું છે ત્યાં મેં માળાનું ઉદાહરણ આપેલું, મણકા એટલે માળા. તો નમિત પાસે 14 છે, એટલે 14 એટલે 10 પ્લસ 4 એટલે કેટલા થાય? 14 થાય. આ તમને સમજૂતી માટે આપું છું. ઓકે, તો 10 તો એકમ અને દશક, તો અહીંયા દશક કેટલી થઈ? એક જ થઈ. તો અહીંયા 1 અને 4 છે તે મણકા, બાકી રહેતા મણકા. એટલે 10ની ઉપર જે સંખ્યા હોય ને વધારાની, એના એકમમાં આપણે ગણવાનું રહેશે. ઓકે, ઉષા પાસે 12, તો 1 દશક અને 2 મણકા. પછી નમન પાસે 27, તો 2 દશક અને 7 મણકા. પછી નરેશ પાસે 35, તો 3 દશક અને 5 મણકા. પછી નરેન પાસે 38 મણકા છે, તો 3 દશક અને 8 મણકા એટલે એકમ. આ રીતે તમારે કરવાનું રહેશે. ફરી પાછું રકમમાંથી આપણે દાખલા ગણવાના છે, જે અગાઉ પણ તમે કરેલા છે અને આમાં પણ કરવાના છે. તો નમિત અને ઉષા પાસે થઈને કુલ કેટલા મણકા થાય? વિદ્યાર્થી મિત્રો, અહીંયા નામ છે અને અહીંયા મણકા છે, તો જોવાનું. અહીંયા નમિત છે, તો નમિત પાસે 14, તો 14 છે એ નમિત પાસે. અને ઉષા, તો ઉષા કેટલા છે? તો અહીંયા 12 છે, તો એકડે પગડે 12 તે ઉષા થઈ. તો 14 ને 12 કેટલા થાય? તો 4 ને 2 છ, 1 ને 1 2. તો કુલ કેટલા થયા મણકા? તો બગડે છગડે 26 કુલ મણકા થયા. આ રીતે. અને ત્યાર પછી છે, ઉષા અને નમન પાસે થઈને કુલ કેટલા મણકા થાય? તો એ આ કોષ્ટક તમારે જોવાનું છે. અહીંથી નામ ને અહીંથી મણકા. તો ઉષા પાસે 12 મણકા અને નમન પાસે 27. ઉષા અને નમનના બધા બે બંનેના અહીંયા લખેલા છે. હા, તો ઉષા અને નમન પાસે થઈને કુલ કેટલા મણકા થાય? તો ઉષા પાસે 12 અને નમન પાસે 27, તો 7 ને 2 થાય 9 અને 1 ને 2 થાય 3 એટલે 39 કુલ મણકા થાય. વિદ્યાર્થી મિત્રો, તમે જે લખેલા જ છે, તો આ જ રીતે રકમ વાંચી અને અહીંથી નામ અને મણકા જોઈને કયું નામ છે અને કેટલા મણકા છે તે રીતે તમારે જોઈ અને લખવાનું છે. અને પેજ નંબર તમારે 62 પર, પેજ નંબર 62 પર છે તેને, જે આ 8 દાખલા છે તે તમારે જાતે કરવાના રહેશે. વિદ્યાર્થી મિત્રો, એકદમ ઇઝી છે, તો સરવાળા તમારે જાતે કરવાના રહેશે. અને અહીંયા આપણું સ્વાધ્યાય 12 અહીંયા કમ્પ્લીટ થશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, બાય.